હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મુંબઈમાં લારી ઉપર મળે તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી દેશી ચણાની ચાટની રેસીપી। તો આ ચાટ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે તમે એકદમ ઝડપથી બનાવીને આ ચાટ સર્વ કરી શકો છો। તો ચાલો ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ચાટ બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો ચાટ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા દેશી કાળા ચણાને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા અને તેમાંથી બધું જ પાણી નિતારીને તેને સારી રીતે વોશ કરી લીધા છે। તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા બધા જ ચણા આ રીતે પલળીને ફૂલી ગયા છે। હવે એક પ્રેશર કુકર લઈશું અને બધા ચણાને આપણે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરીશું। આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલી તમારી ચાટ બનશે। અને હવે ચણાને બાફવા માટે આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો આગળ ચાટમાં પણ આપણે મીઠાનો યુઝ કરવાના છે, તો મીઠું તમારે પહેલાં મીડિયમ જ નાખવાનું। અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને 3 થી 4 સીટી વગાડીશું। જ્યાં સુધી આપણા ચણા બફાય છે ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરી લઈશું। તો એક બાઉલ લઈશું અને તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અને હવે બધા જ મસાલાને આપણે પહેલાં તો એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો 1 કપ ચણાના માપ માટે આટલા મસાલા એકદમ પરફેક્ટ છે। જો તમે વધારે કે ઓછા પ્રમાણમાં ચાટ બનાવવાના હોય તો તમારે મસાલા એ પ્રમાણે વધારે કે ઓછા કરી લેવાના। અને હવે તેમાં 3 થી 4 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું। તો આ રીતે આપણે પાણી મસાલામાં ઉમેરીને મિક્સ કરીને ત્યાર પછી વઘારમાં નાખીશું, એટલે આપણા મસાલા બિલકુલ પણ બળશે નહીં અને ચાટ માટેનો ટેસ્ટ પણ એકદમ સરસ એવો આવશે। તો અહીંયા આપણા મસાલાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે ચાટ બનાવવાનું શરૂ કરીશું। ગેસ ઉપર એક કડાઈ રાખીશું અને તેમાં ફક્ત 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। આ ચાટમાં આપણે તેલનું પ્રમાણ વધારે નથી રાખવાનું। અને તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું। જીરું સરસ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને 1 ટીસ્પૂન આપણે આદુની પેસ્ટ ઉમેરીશું। આ ચાટમાં આદુની પેસ્ટ આ રીતે તમે થોડીક ઉમેરશો એટલે ચાટમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। થોડી સેકન્ડો માટે આપણે આદુની પેસ્ટને સાતળી લઈશું। અને હવે આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરી હતી તેને આ રીતે ચમચીની મદદથી પહેલાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે પાણી સાથે બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે। અને આ રીતે કડાઈમાં ઉમેરીશું અને 1 ચમચી જેટલું ફરીથી આપણે રિન્સ કરીને આ રીતે પાણી ઉમેરી દઈશું। મિક્સ કરીશું સારી રીતે અને સ્લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી આપણા મસાલામાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે મસાલાને સાતળીશું। તો આપણે મસાલામાં પાણી નાખેલું છે એટલે બિલકુલ પણ મસાલા બળશે નહીં અને એકદમ સરસ રીતે સતળાશે, એટલે ચાટમાં તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો બધા મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે અને તેલ પણ આ રીતે સેપરેટ થઈ ગયું છે। તો હવે આપણે જે ચણાને બાફવા માટે રાખ્યા હતા તે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આ રીતે બફાઈને સોફ્ટ થઈ ગયા છે। તો બધા જ ચણાને આપણે આ રીતે કડાઈમાં ઉમેરીશું અને હવે બધા જ મસાલાનું કોટિંગ આપણા ચણા ઉપર થાય એ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ જ રીતે તેને 2 થી 3 મિનિટ માટે આપણે હલાવતા રહીશું। તો બધા જ મસાલાનું કોટિંગ આપણા ચણા ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે અને 2 થી 3 મિનિટ માટે આ જ રીતે મેં તેને કૂક કરી લીધા છે। તો ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે તેને હલકા ઠંડા થવા માટે રાખીશું અને હલકા ઠંડા થઈ જાય એટલે ફરીથી આપણે એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું। અને ત્યાર પછી હવે આપણે તેમાં બધા વેજીટેબલ્સ ઉમેરીશું, જેનાથી આપણી ચાટનો ટેસ્ટ 100 ગણો વધી જશે। તો અહીંયા વેજીટેબલ્સમાં મેં 1 મીડિયમ સાઇઝના બાફેલા બટેકાના આ રીતે ઝીણા ટુકડા કરીને લઈ લીધા છે। સાથે જ તેમાં 1 ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું, 1 ઝીણું કટ કરેલું લીલું મરચું, 1 ઝીણી કટ કરેલી ડુંગળી અને અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી કાકડી લઈ લીધી છે। અહીંયા તમારે 1/4 કપ જેટલી ઝીણી કટ કરેલી કાચી કેરી ઉમેરવી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો। અહીંયા મરચું વધારે તીખું ના હોય મેં તેવું જ લીધેલું છે। વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો। અને હવે તેમાં અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું। સાથે તેમાં અડધા લીંબુનો રસ નીચોવીશું
અને હવે બધી જ વસ્તુને આપણે ચણાની સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા વેજીટેબલ્સ આપણે વધારે ઉમેરેલા છે એટલે આ ચાટ ખાવામાં હેલ્ધી રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી દેશી ચણાની ચાટ તૈયાર થઈ ગઈ છે. તમારે ટેસ્ટ કરી લેવાનું, કોઈ પણ મસાલા તમને ઓછા લાગતા હોય તો તમે ઉમેરી શકો છો. તો તમે ક્યારે આ રીતે ફક્ત 5-6 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી દેશી ચણાની ચાટ ક્યારે ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. ઉપરથી આપણે થોડીક ઝીણી સેવ અને ગાર્નિશિંગ માટે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.